સાદી ઢોકળી કે પછી રજવાડી ઢોકળીનું શાક તો આપણે બધાએ ચાખ્યું હોય, પણ કિચન સિરીઝમાં આજે ઢોકળી બનાવવાની એક અલગ જ અને સરળ રીતથી લાલ ચટક ચટાકેદાર પેંડા ઢોકળીનું શાક માત્ર 15 થી 20 મિનિટમાં બનાવીએ। આજે બધી સામગ્રીનું માપ 2 વ્યક્તિ ખાઈ શકે ને તે રીતે લીધું છે। પેંડા ઢોકળીનું શાક બનાવવા માટે શરૂઆત ગેસની મીડિયમ ફ્લેમ પર એક કઢાઈમાં 2 ગ્લાસ પાણી ઉમેરી દઈએ અને કઢાઈમાં ગરમ થતાં આ પાણીને ઉકળવા રાખીએ। પાણી ઉકળે છે ને એ દરમિયાન ઢોકળી બનાવવા માટે 1/4 કપ ચાળેલો બેસન અને 1/8 કપ ઘઉંનો કરકરો લોટ લઈશું। બેસનની ઢોકળીમાં ઘઉંનો કરકરો લોટ ઉમેરવાથી ઢોકળી છે ને તે ખાવામાં ફરસી બને છે। હવે મસાલામાં 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન મીઠું, 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/8 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા અને 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરશું। ત્યાર પછી બધા મસાલા અને તેલ હાથ વડે લોટમાં મિક્સ કરશું। મસાલા લોટમાં મિક્સ થઈ જાય ને એટલે 1/4 કપ જેટલું પાણીમાંથી જોઈતું પૂરતું પાણી ઉમેરી અને લોટ બાંધશું। અહીં પાણી એકસાથે ના ઉમેરી દેતા જેટલું જોઈએ ને તે પ્રમાણે પાણી ઉમેરતા જઈશું અને બહુ વધારે કઠણ પણ નહીં અને એકદમ સોફ્ટ પણ નહીં, તે રીતે ઢોકળી માટેનો લોટ બાંધવાનો છે। અહીં જુઓ, પેંડા ઢોકળીમાં જોઈએ ને તે પ્રમાણેનો લોટ બંધાઈ ગયો છે અને આ લોટ બાંધવામાં 1/4 કપ પાણીમાંથી સહેજ જેવું જ પાણી બાકી રહ્યું છે। હવે થોડું એવું તેલ ઢોકળીના લોટ ઉપર ઉમેરશું અને થોડું તેલ હાથમાં લગાવી લઈએ। ત્યાર પછી આ રીતે લોટને સહેજ જ એવો મસળી લઈશું અને મસળેલા લોટમાંથી થોડો લોટ હાથમાં લેતા જઈશું અને આ રીતે નાના નાના ગોળ લુવા જેવું એટલે કે નાનો પેંડો બને ને તે રીતે વાળી અને ગોળ ચપટો પેંડો બનાવી તૈયાર કરશું। જુઓ, એક પેંડો બની અને તૈયાર થઈ ગયો છે તો તેને ડીશમાં રાખશું। બસ આ જ સાઈઝના બધા પેંડા ઢોકળી વાળી લેવાની છે, પણ હા, પેંડા ઢોકળી વાળવામાં ખાસ ધ્યાન એ રાખવાનું કે આ લોટમાંથી પેંડા ઢોકળી છે ને તે નાની સાઈઝ નહીં વાળવાની, કારણ કે લોટમાં બેકિંગ સોડા ઉમેરેલો હોવાથી ઢોકળી ચડ્યા પછી ફૂલી અને સહેજ એવી મોટી પણ થાય છે। બધી પેંડા ઢોકળી વાળીને એ દરમિયાન ગેસની મીડિયમ ફ્લેમ પર પાણી ઉકળી ગયું છે તો વાળેલી પેંડા ઢોકળીને આ રીતે ઉકળતા પાણીમાં એક પછી એક બધી પેંડા ઢોકળી પાણીમાં ઉમેરી દેવાની છે। પાણીમાં ઉમેરતા જ આ ઢોકળી તુરંત જ ઉપર નહીં આવે, પણ ઢોકળી થોડી એવી ચડી જશે ને એટલે ઓટોમેટિક પાણીમાં ઉપર આવી જશે। બધી ઢોકળી પાણીમાં ઉમેરાઈ ગયા પછી લગભગ 1 જ મિનિટમાં બધી ઢોકળી છે ને તે હવે ચડવા લાગી છે અને પાણીમાં ઉપર પણ આવી ગઈ છે અને તરવા લાગી છે। તો આ સમયે આપણે ઢોકળીની સાઈડ છે ને તે એક પછી એક ચેન્જ કરી લેવાની છે। બધી ઢોકળીની સાઈડ હવે ચેન્જ થઈ ગઈ છે તો ગેસની મીડિયમ ફ્લેમ પર 5 થી 6 મિનિટ સુધી આ રીતે આ ઢોકળીને ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે મિક્સ પણ કરતા રહીશું। નોર્મલી ઢોકળીનું શાક આપણે લોટને બાફી અને ત્યાર પછી ઢોકળી બનાવતા હોઈએ છીએ, તે ઢોકળીનું શાક પણ સ્વાદિષ્ટ તો એકદમ બને જ છે, પણ આ એકદમ અલગ જ રીતથી બનતી પેંડા ઢોકળી છે ને જે પાણીમાં સ્ટીમ કરવાથી તેમાંથી ઢોકળી છે ને તે એકદમ સોફ્ટ અને ખૂબ જ મીઠાશવાળી બને છે, જેથી શાક પણ છે ને વધુ સ્વાદિષ્ટ બનશે। અહીં ઢોકળીને ઉકળતા લગભગ 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે। બેકિંગ સોડાના કારણે ઢોકળી છે ને તે સાઈઝમાં ફૂલી અને મોટી પણ થઈ છે અને સાથે ઉકળી પણ રહી છે। તો આ ઢોકળીને ચપ્પુ વડે ચેક કરતા જુઓ, ચપ્પુ ઢોકળીમાંથી ક્લીન બહાર આવે છે એટલે કે ઢોકળી અંદર સુધી ચડી ગઈ છે। આ ઢોકળીને હવે ઉકળતા પાણીમાંથી બહાર પણ કાઢી લઈએ। ધીમે ધીમે ચમચા વડે ઢોકળીને બહાર કાઢી લઈશું અને ચાળણીમાં ઉમેરી દઈશું જેથી ઢોકળીમાં પાણી નીતરી જાય। બધી પેંડા ઢોકળી છે ને તે પાણીમાંથી નિતારી લીધા પછી આ ચાળણીને એક વાસણ પર રાખી દઈશું જેથી ઢોકળી છે ને તે સહેજ એવી કોરી પણ થઈ જાય। પેંડા ઢોકળી કોરી થાય છે ને એ દરમિયાન શાક વઘારવા માટે નોનસ્ટિક કઢાઈમાં લગભગ 4 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરશું। રજવાડી ઢોકળી હોય કે પછી પેંડા ઢોકળીનું શાક, આ શાકમાં તેલ વધારે પ્રમાણમાં જ જોઈશે તો આ શાક વધુ સ્વાદિષ્ટ બને છે। ગરમ થતા તેલમાં 1/2 ટીસ્પૂન રાઈ, 1/2 ટીસ્પૂન જીરું, મીઠા લીમડાના પાન, 1 બાદિયાન, 2 તજના ટુકડા, 2 લવિંગ, 1 સૂકું લાલ મરચું ઉમેરી વઘારમાં બધું મિક્સ કરશું। વઘારમાં રાઈ જીરું ફૂટી અને ઉપર આવી જાય, તજ લવિંગની સુગંધ આવવા લાગે ને એટલે લાંબી સ્લાઇસમાં સમારેલી 1 મોટી સાઈઝની ડુંગળીને વઘારમાં ઉમેરી દઈશું અને ડુંગળીની સ્લાઇસને વઘારમાં સાતળતા જઈ મિક્સ કરશું। અહીં ડુંગળીને વઘારમાં મિક્સ કરતા જઈ માત્ર કિનારીથી સહેજ એવી લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ને તેટલી સાતળવાની છે। સાથે સાથે તેમાં સમારેલા આદુ મરચાંના ટુકડા પણ મિક્સ કરશું અને હા, 1 ટમેટાના ઝીણા સમારેલા ટુકડા પણ સાતળતી ડુંગળીમાં ઉમેરી દઈએ।
ટમેટા પણ સહેજ એવા સોફ્ટ થાય ને તેવા સાતળશું. હવે ડુંગળી ટમેટા સતળાય છે ને એ દરમિયાન એક બાઉલમાં 1 ટેબલસ્પૂન જેટલી લસણ અને લાલ મરચું પાવડર મિક્સ કરી બનાવેલી કાઠિયાવાડી સૂકી લસણની ચટણી ઉમેરી દઈશું. તેમાં થોડું એવું પાણી ઉમેરી આ ચટણીને લિક્વિડ કરશું. પેંડા ઢોકળીના શાકમાં લસણ વાટી લાલ મરચું પાવડર મિક્સ કરી બનાવેલી ચટણી ઉમેરવાથી પેંડા ઢોકળીનો શાકનો સ્વાદ છે ને તે એકદમ સરસ આવે છે. માટે આ શાકમાં લસણની પેસ્ટ કે ટુકડા ના વાપરવાની બદલે આ રીતે લસણની લાલ ચટણી જ વાપરવી. ચટણી લિક્વિડ થઈ ગઈ છે તો બીજી સાઈડ સતરાતી ડુંગળી ટમેટામાં ટમેટા સહેજવા સોફ્ટ પણ થઈ ગયા છે. તો આ સમયે લિક્વિડ લસણની ચટણી છે ને તે વઘારમાં ઉમેરી દઈએ. લસણની ચટણી તુરંત જ મિક્સ થઈ અને વઘારમાં એકદમ સરસ રીતે લાલ કલર પણ આવી જાય છે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો હવે ગ્રેવીમાં મસાલો કરીએ. જેના માટે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/8 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરી સતળાતી ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. માત્ર સહેજ મિક્સ કરતા ગ્રેવીમાં મસાલા સતળાય અને તુરંત જ તેલ છૂટું પડી મસાલેદાર સુગંધી લાલ ગ્રેવી બની અને તૈયાર થઈ ગઈ છે. બસ વઘારમાં તેલ છૂટું પડી અને ઉપર આવી જઈને એટલે પાણીમાં બાફેલી પેંડા ઢોકળીને આ રીતે ગ્રેવીમાં ઉમેરી દઈશું. હવે ગ્રેવીમાં મિક્સ કરી સહેજવાર સાતળશું જેથી બધા મસાલા છે ને તે પેંડા ઢોકળીમાં ભળી જાય. સહેજ મિક્સ કર્યા પછી હવે 1 કપ ખાટી છાશ લઈશું અને પહેલાં તેમાંથી થોડી એવી છાશ પેંડા ઢોકળીમાં ઉમેરી દઈ અને મિક્સ કરશું. પેંડા ઢોકળીના આ શાકમાં ઉપરથી છાશ ઉમેરવાથી છાશની ખટાશ સાથે આ શાકની થીક ગ્રેવી બનશે. હજી પણ બાકી રહેલી છાશ ઉપરથી ઉમેરી ફરીથી એકવાર મિક્સ કરી દઈશું. જુઓ, પેંડા ઢોકળીના છાશ મિક્સ થઈ મીડિયમ પતલી ગ્રેવી બની છે. પણ ઢોકળી એકદમ સોફ્ટ થઈ અને છાશની ખટાશ ઢોકળીમાં ચડી જાય ને તેના માટે માત્ર 1.5 મિનિટ જ ઢાંકણ ઢાંકી આ પેંડા ઢોકળીના શાકને ચડવા દઈએ. વધારે 1.5 મિનિટ પેંડા ઢોકળીને ગ્રેવીમાં ચડ્યા પછી ઢાંકણ ખોલતા એકદમ સુગંધીદાર તેલમાં રસરસતું મીડિયમ થીક ગ્રેવીનું પેંડા ઢોકળીનું લાલ ચટાકેદાર શાક બની અને તૈયાર થઈ ગયું છે. નાની પેંડા ઢોકળી જોઈને સુગંધીદાર આ શાક ખાવાનું મન થઈ જાય છે ને. તો તૈયાર થયેલા ચટાકેદાર પેંડા ઢોકળીના શાકને સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી લઈએ અને ગરમા ગરમ પેંડા ઢોકળીનું શાક રોટલી સાથે પીરસી લઈએ. નોર્મલ ઢોકળી કે રજવાડી ઢોકળી કરતાં બિલકુલ અલગ રીતથી બનતી આ પેંડા ઢોકળીનું સ્વાદિષ્ટ રસાદાર લાલ ચટક શાક આજે તો મેં રોટલી સાથે પીરસ્યું છે, પણ રોટલા, પરોઠા કે પછી ભાખરી સાથે પણ આ શાક ખૂબ જ સરસ કોમ્બિનેશન બનાવે છે. તો ફ્રેન્ડ્સ, આ અલગ જ અને ખૂબ સરળ રીતે બનતું પેંડા ઢોકળીનું શાક જરૂરથી બનાવજો અને ચાખી પછી કહેજો કે આ પેંડા ઢોકળીનું શાક તમને કેવું લાગ્યું. રેસીપી જો ખરેખર ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરજો અને હા, અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.